हेलो मित्रों, नमस्कार। तो आज આપણે છોલે ચણાની રેસીપી દેખીશું। એના માટે મેં 250 ગ્રામ જેટલા છોલે ચણા પાણીમાં ઓવરનાઇટ સોક કરીને મૂક્યા હતા અને એ ચણાને કુકરમાં 5 સીટી આવે ત્યાં સુધી બાફી લીધા હતા અને એમાં મેં થોડો ખાવાનો સોડા બી ઉમેર્યો હતો અને એમાં એક પોટલી બી તૈયાર કરીને મૂકી હતી। એમાં પોટલીમાં ચાની ભૂકી અને બધા ખડા મસાલા જેવા કે લવિંગ, તજ, કાળા મરી અને તેજપત્તા બધું એક પોટલીમાં વારી અને કુકરમાં મૂક્યું હતું। એનાથી શું થાય કે આપણા છોલે ચણાનો કલર બી સારો આવે છે અને એ ચણા બાફ્યા પછી જે પાણી વધ્યું હતું એ બાજુમાં તમે જોઈ શકો છો। એ પ્રમાણે એ પાણી આપણે છોલે ચણાની ગ્રેવીમાં યુઝ કરીશું કે એ પાણીથી છોલે ચણાનો કલર બી સારો આવશે અને એમાં બધા ફ્લેવર બી હશે, કારણ કે તજ, લવિંગ અને તેજપત્તા અને એ બધાનો ફ્લેવર આ પાણીમાં આવી ગયો છે। હવે બીજી સામગ્રીમાં જોઈએ તો 1 કપ જેટલી ડુંગળીની ગ્રેવી લીધી હતી આપણે, 1 કપ જેટલી લાલ ટામેટાની ગ્રેવી, 10 થી 15 કળી જેટલું લસણ ઝીણું સમાર્યું છે, મીઠું સ્વાદ અનુસાર લઈશું। બીજા રૂટીનના મસાલામાં ધાણા જીરું, લાલ મરચું પાવડર, હળદર, 10 જેટલા લીલા મરચાં લીધા છે, 1.5 ટેબલ સ્પૂન જેટલો છોલે મસાલા અને લીલા ધાણા લીધા છે ગાર્નિશિંગ માટે। એક લોખંડની કઢાઈ લઈશું, એમાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ નાખીશું અને લોખંડની તવી લેવાનું કારણ છે કે એનાથી છોલે ચણાનો કલર બી સારો આવે છે। તેલ આપણું આવી જાય એના પછી એમાં આપણે જીરાથી વઘાર કરીશું, જીરું નાખીશું અને બીજા ખડા મસાલા નાખીશું। એમાં તજ, લવિંગ અને કાળા મરી નાખીશું। એ બધા ખડા મસાલા પોતાનો ફ્લેવર તેલમાં છોડે એના પછી જીરું નાખીશું 1 ટેબલ સ્પૂન જેટલું, જીરું તતડી જાય એના પછી આપણે એની અંદર જે 15 કળી લસણ લીધું હતું એમાંથી અડધું લસણ આપણે વઘારમાં એડ કરીશું અને હિંગ નાખીશું। લસણ નાખ્યા પછી લસણ ગોલ્ડન બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે તેલમાં શેકાવા દઈશું। થોડું હલાવીશું તેલને, જેનાથી ઇવનલી બધું લસણ આપણું તેલમાં તળાઈ જાય અને એનો ફ્લેવર તેલમાં છોડી દે। ગોલ્ડન બ્રાઉન કલરનું જેવું થાય લસણ એવી જ આપણે ડુંગળીની ગ્રેવી પણ એડ કરી દઈશું। સ્ટર કરતા રહીશું બરાબર। હવે ડુંગળીની ગ્રેવી એડ કરીશું, ધ્યાનથી એડ કરીશું કારણ કે તેલના છીટ્ટા ઉડી શકે છે। બરાબર હલાવી દઈશું, તેલમાં બધું મિક્સ કરી દઈશું। હવે આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કલરની આપણી ગ્રેવી થાય ત્યાં સુધી તેલમાં શેકાવા દઈશું, ઢાંકી દઈશું। 2 થી 3 મિનિટ જેટલો સમય લાગશે। તો જોઈ શકો છો કે આપણી જે ગ્રેવી છે એ સરસ શેકાઈ ગઈ છે। હવે એમાં આપણે લીલા મરચાં એડ કરીશું, લીલા મરચાં એડ કરી અને બધું સારું એવી રીતે મિક્સ કરી દઈશું। એમાં આપણે થોડા મીઠા લીમડાના પાન બી નાખ્યા હતા। હવે ડુંગળી શેકાઈ ગયા પછી એમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરી છે। ટામેટાની ગ્રેવી એડ કરીને બરાબર એને બી અંદર મિક્સ કરી દઈશું।
બરાબર મિક્સ થાય ગ્રેવી, એના પછી અંદર ટામેટાં નાખ્યા પછી આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, તેથી ટામેટાં જલ્દી તેલમાં ચડી જશે. ઢાંકીને ટામેટાની ગ્રેવીને 2 થી 3 મિનિટ થવા દઈશું. ઢાંકીને ખોલીશું, તેલ ઉપર આવી ગયું છે. એના પછી આપણે 2 મરચાંની સ્લીટ કર્યા છે અને થોડા આદુની જુલિયન્સ કટ કરી છે, એને બી આપણે અંદર ગ્રેવીમાં નાખી દઈશું, જેનાથી ટેસ્ટ બી સરસ આવે છે અને લુક બી સારો દેખાય છે આપણી છોલે સબ્જીનો. હવે આટલું તેલ છૂટી ગયા એના પછી આપણે અંદર રૂટીનના મસાલા એડ કરીશું. એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરીને બરાબર બધું મિક્સ કરી લઈશું તેલની સાથે. મસાલા એડ કરી અને પછી આપણે અંદર જે આપણું છોલે જે બાફ્યા હતા એ વખતે જે પાણી વધ્યું હતું ને, જે પેલું એ પાણી એડ કરીશું, જેથી આપણા મસાલા બળી ના જાય તેલમાં. એની અંદર હવે આપણે છોલેનો જે મસાલો છે 1.5 ટેબલ સ્પૂન જેટલો લીધો છે એડ કરી દઈશું. અને પેલું છોલે બાફ્યા એ વખતે જે પાણી વધ્યું હતું કુકરમાં, એ પાણી આપણે અંદર ગ્રેવીમાં એડ કરી લીધું છે. આ એડ કરીને બધું સરસ મિક્સ કરી લઈશું. અંદર આપણે થોડું 1 કપ જેટલું પાણી બી એડ કરીશું, જેથી આપણી ગ્રેવી જે થીક છે થોડી લિક્વિડ થઈ જાય. કારણ કે આપણે હજુ ચણા એડ કર્યા પછી બી થોડી વાર ગેસ ચાલુ રાખીશું, તેથી પાણી બળી જશે. હવે છોલે જે બાફેલા હતા એને આપણે અંદર ગ્રેવીમાં એડ કરી લઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. સરસ રીતે છોલે બધી ગ્રેવીથી કોટ થઈ જાય એ રીતે હલાવી લઈશું, જેથી ગ્રેવીનો સ્વાદ અંદર છોલે ચણાની અંદર મળી જાય. અને લોખંડની કઢાઈ યુઝ કરવાથી આ છોલે ચણામાં ઓરિજિનલ એનો જે ટેસ્ટ, જે આપણો લોખંડની તવીનો જે કાટ હોય ને, જે એનાથી એનો ટેસ્ટ બી સારો આવે છે અને કલર બી સારો આવે છે. અંદર પાણી એડ કરી અને થોડી વાર ગેસ પર રહેવા દઈશું અને લીલા દાણાથી સબ્જીમાં ગાર્નિશિંગ કરી દઈશું અને અંદર મિલાવી લઈશું, જેથી લીલા ધાણાનો સ્વાદ બી અંદર સબ્જીમાં સારો એવો આવી જાય. તમે જોઈ શકો છો કે આપણા છોલે ચણાનો કલર કેટલો સરસ આવે છે. થોડી વાર ઢાંકીશું 2 મિનિટ સુધી અને જો તમે આજુબાજુમાં તેલ બી છૂટી ગયું છે. હવે એમાં લીલો દાણો નાખી દઈશું ઉપરથી. આટલું કર્યા પછી આપણે કઢાઈને સાઈડના બીજા સ્ટવ પર મૂકીશું અને એક વઘારિયામાં તેલ લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું વઘારિયામાં.
તેલ આવી જાય એટલે અંદર આપણે જે વધેલું લસણ હતું સૂકું લસણ એને વઘારમાં એડ કરીશું અને એને ગોલ્ડન બ્રાઉન કલર આવે ના ત્યાં સુધી તેલમાં તળવા દઈશું. સરસ ગોલ્ડન બ્રાઉન કલરનું લસણ થઈ જાય એટલે અંદર કશ્મીરી લાલ મરચું, જે તીખું ના હોય પણ એનાથી કલર સારો આવે છે એટલે કશ્મીરી લાલ મરચું વઘારમાં એડ કરીશું. લાલ મરચું એડ કરો ને એવું તરત જ એને હલાવીને આપણે જે સબ્જી બનાવી છે એમાં નાખી દેવું, કારણ કે લાલ મરચું ઝડપથી બળી જાય છે તેલમાં. તમે જોઈ શકો છો કે વઘાર કર્યા પછી સબ્જીનો કલર બી કેટલો સરસ આવે છે અને લસણના વઘારથી આનો ટેસ્ટ પણ 2 ગણો વધી જાય છે. સરસ રીતે બધો વઘાર સબ્જીની અંદર મિક્સ કરી લઈશું અને આ સબ્જી હવે સર્વ કરવા માટે એકદમ રેડી થઈ ગઈ છે. આ સબ્જીને તમે પૂરી સાથે, ભટુરે સાથે અને જીરા રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે, તમે જોઈ શકો છો. વિડીયો જોવા